Good morning friends, today we will learn the comprehension of unseen passage. First we will try to understand the meaning of comprehension of unseen passage. What is unseen passage and what is comprehension of unseen passage? Today here dear friend we will discuss about passage based on your exam paper style for your information. So friends, first try to understand the matter. Here you will be given a passage in your exam paper and also you will be given 7 short questions from a passage, and here you will have to write answer of these questions. Further I will say you, again I will say you, here you will be provided 7 short questions based on a paragraph, and here also you should write answer of these questions. Let's come to the point and try to understand the comprehension of unseen passage. Whenever you will be given a passage in your exam paper, read the passage carefully and try to understand the context. Try to understand the meaning of every word in context to the passage. After reading passage carefully and thoroughly, turn to the questions that follow. Try to find the answer of this question. Check your answer before writing them. An answer should be in the same tense in which the question is given. Answer the question on the basis of the information given in the passage. Do not add your own view, expression and imaginations. Try to answer the question in your own word but strictly to the point and as briefly as possible. Every answer should be clear and complete itself. Revise your answer carefully to avoid any mistake. Most importantly, time management should be followed. Give the suitable title if it is asked in your exam paper. So friends, here we will discuss about a passage. So here, unseen passage. Compression of unseen passage means earth ground value say compression of unseen passage. See means show. See means joel and unseen means not joel. Passage means proper paragraph. Tamnaya ન જોયેલો હોય તેવો સિલેબસની બહારનો પેરેગ્રાફ પૂછવામાં આવશે પરીક્ષામાં, અને જે પેરેગ્રાફના નીચે 7 પ્રશ્નો પૂછવામાં આવશે 7 માર્ક્સમાં એક્ઝામ પેપરમાં તે પૂછાશે આપણને. તો અહીંયા પ્રશ્ન જે આપ્યા છે તેનો અભ્યાસ કરો, એને વાંચવાના છે, અને જે પેરેગ્રાફ આપેલો છે ફકરો એને પણ આપણે સારી રીતે દરેક શબ્દને સમજી વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો તેનો અર્થ ગ્રહણ સહાર કરી અને પછી ક્વેશ્ચનના આન્સર, મીન્સ કે અહીંયા સવાલ જવાબનો મામલો છે, અહીંયા પ્રશ્ન અને ઉત્તરનો મામલો છે. તો તે પ્રશ્નના આન્સર આપણે પેરેગ્રાફ પરથી પેરેગ્રાફમાંથી લખવાના છે. તો કેવી રીતે એક્ઝામમાં પૂછાય છે તેના વિશે આપણે ડિટેલમાં એક ફોર્મેટની એક એક્ઝામ્પલ દ્વારા તેને સમજવાની કોશિશ કરી જોઈએ. પેસેજ એન્ડ ઓલ્સો ક્વેશ્ચન એન્ડ આન્સર. હા તો મિત્રો, અહીંયા તમને યુનિટ 3માં યુનિટ 3માં કમ્પ્રેશન ઓફ અનસીન પેસેજ પૂછાય છે પરીક્ષામાં. તો પરીક્ષામાં એક પેરેગ્રાફ આપવામાં આવશે, યુનિટ 3માંથી ક્વેશ્ચન નંબર 3 7 માર્ક્સનો પૂછાશે, અને જેમાં એ પેરેગ્રાફની નીચે 7 પ્રશ્નો આપેલા હશે, જે 7 પ્રશ્નોના ઉત્તર આ પેરેગ્રાફમાંથી લખવાના છે. તો જોઈએ પહેલાં આપણે સમજી લઈએ ગુજરાતીમાં આ પેરેગ્રાફનો અર્થ, પછી તેના આન્સર કેવી રીતે લખવા. તો અહીંયા એક પેરેગ્રાફ છે, અ પેસેજ છે, હાઉ ડઝ ટેલિવિઝન એફેક્ટ અવર લાઈફ. ટેલિવિઝન આપણા જીવન પર કેવી રીતે અસર કરે છે, હાઉ ડઝ કેવી રીતે ટેલિવિઝન એફેક્ટ અસર કરે છે અવર લાઈફ આપણા જીવન પર. ઇટ કેન બી વેરી હેલ્પફુલ, તે ખૂબ જ મદદરૂપ છે ટુ પીપલ, લોકોને કેર ટુ ચૂઝ ધ શો ધેટ ધે વોચ. એ ખૂબ જ મદદરૂપ છે એ લોકો માટે કે જે લોકો તેને એ શોને જોવે છે ટીવી પર, તે કાળજીપૂર્વક પસંદ કરીને જોવે છે. કયા શો જોવા તે તેમને પસંદ કરવાનું છે, તેમના માટે તે મદદરૂપ છે. ટેલિવિઝન કેન ઇન્ક્રીઝ અવર નોલેજ,
walk the outside world, there are high-quality programs that help us to understand many fields of science, history, science, chemistry, the art, and so on. So, yeah, television can increase television. વધારો કરી શકે છે, ઇન્ક્રીઝ કરી શકે છે વધારો. અવર નોલેજ આપણા જ્ઞાન ઓફ આઉટસાઇડ વર્લ્ડ બહારની દુનિયાના જ્ઞાનમાં વધારો કરી શકે છે. ત્યારે હાઈ ક્વોલિટી પ્રોગ્રામ જોતી ઉચ્ચ ગુણવત્તાના કાર્યક્રમો હોય તો ધેટ હેલ્પ અસ ટુ અન્ડરસ્ટેન્ડ મેની ફિલ્ડ, જે આપણને મદદ કરે છે ઘણા ક્ષેત્રોને સમજવા માટે. ઓફ સ્ટડી અભ્યાસ, સાયન્સ, વિજ્ઞાન, મેડિસિન, દવા, આર્ટ, કલા એન્ડ સો ઓન, અને ઘણા ઘણા એવા કાર્યક્રમો જે આપણને મદદરૂપ કરે છે, મદદરૂપ બને છે મારી કાર્યક્રમ વિજ્ઞાન, અભ્યાસ, દવા અને કલા વગેરેને સમજવા માટે. મોરેવર ઉપરાંત ટેલિવિઝન બેનિફિટ વેરી ઓલ્ડ પીપલ. આ ઉપરાંત ટેલિવિઝન જે છે એ વૃદ્ધ વ્યક્તિઓ માટે એ ઉપયોગી છે, એનો ફાયદો છે વૃદ્ધ વ્યક્તિઓને. હું કાન્ટ ઓપન લીવ ધ હાઉસ, કે જેઓ ખરેખર ઘર છોડીને બહાર જઈ શકતા નથી, એ લોકો માટે એ ફાયદા આપે છે. નોન નેટિવ સ્પીકર નેશનલ એન્ડ ઇન્ટરનેશનલ લેવલ સ્પીકર્સ ઓલસો પ્રોવાઈડ ઇન વન ટેલિવિઝન. રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્પીકરો પણ આપણને ટેલિવિઝન પર જોવા મળે છે. તો તે નોન નેટિવ સ્પીકર બહારના જે વક્તાઓ છે તેને પણ આપણને તે આપે છે. એડવાન્ટેજ ઓફ ડેઇલી ઇન્ફોર્મલ લેંગ્વેજ, જે અનૌપચારિક ભાષાની પ્રેક્ટિસ કરવા માટે, જે આપણે એમને સેકન્ડ લેંગ્વેજ અથવા બીજી લેંગ્વેજમાં પ્રેક્ટિસ કરવા માટે પણ તે ઉપયોગી છે. તે કેન ઇન્ક્રીઝ ધેર વોકેબ્યુલરી, આ રીતે તે તેમના શબ્દભંડોળમાં વધારો કરી શકે છે. પ્રેક્ટિસ લિસનિંગ અને તેમની સાંભળવાની શ્રવણ કરવાની પ્રેક્ટિસ પણ થાય છે. ઓન ધ અધર હેન્ડ બીજી કે ધેર આર સેવરલ સિરિયસ ડિસએડવાન્ટેજ, તેના કેટલાક ગંભીર ગેરફાયદા પણ છે ઓફ ટેલિવિઝન ટેલિવિઝનના. ઓફકોર્સ અલબત્ત ઇટ પ્રોવાઈડ અસ વિથ અ પ્લીઝન્ટ વે ટુ રિલેક્સ એન્ડ સ્પેન્ડ અવર ફ્રી ટાઈમ, જો કે તે આપણને કે આનંદદાયક રીતે રિલેક્સ થવામાં, આરામ કરાવવામાં, અને જે ફુરસદનો સમય છે ફ્રી ટાઈમ તેને ગાળવામાંથી ઘણી બધી રીતે આપણને મદદરૂપ છે, પ્રોવાઈડ કરે છે. પરંતુ પરંતુ ઇન સમ કન્ટ્રીસ, કેટલાક દેશોમાં પીપલ વોચ ધ બ્લડ ટ્યુબ, અહીંયા લોકો જે છે એ બ્લડ ટ્યુબ પણ જોવે છે, બ્લડ ટ્યુબ એટલે ટેલિવિઝન, ટેલિવિઝન પણ જોવે છે. ફોર એન એવરેજ ઓફ 6 અવર પર મોર ડે, એક દિવસમાં 6 કે તેથી 2.5 કલાક ટીવી જોવે છે. મેની ચિલ્ડ્રન, ઘણા બાળકો સ્ટેપ એટ ટેલિવિઝન સ્ક્રીન, ટેલિવિઝન તરફ તાકીને બેસી રહે છે ફોર મોર અવર, ઘણા બધા કલાકો સુધી ઈચ ડે, દરેક દિવસે. ધેન ધે ટુ એનીથિંગ ઇઝ ઇન્ક્લુડિંગ સ્ટડી એન્ડ સ્ટડી, અને એ ટીવી જોવા ઉપરાંત તે અભ્યાસ કરવા માનું કરે છે. ઇટ ઇઝ ક્લિયર કે તેનાથી સ્પષ્ટ છે કે ધ ટ્યુબ જે ટેલિવિઝન છે હેઝ અ પાવરફુલ ઇન્ફ્લુઅન્સ, તેની ખૂબ જ શક્તિશાળી અસર પડે છે ઓન ધેર લાઈફ, તેમના જીવન પર. એન્ડ ધેટ ઇટ્સ ઇન્ફ્લુઅન્સ ઇફ ઓપન નેગેટિવ, અને તેની અસર નકારાત્મક બાળકો પર પડે છે. તો અહીંયા એક પેસેજ આપેલો છે ટેલિવિઝન અને તેની અસર, એના પરથી આપણે એમ કે ક્વેશ્ચન આન્સરમાં જવાબ લખવાના છે. તો અહીંયા ફર્સ્ટ ક્વેશ્ચન એક પૂછાય છે, ટુ હોમ ટેલિવિઝન કેન બી હેલ્પફુલ, કોના માટે ટેલિવિઝન મદદરૂપ બની શકે છે. તો પેરેગ્રાફમાં આન્સર તેનો છે જ, ઇટ કેન બી ટેલિવિઝન, ટેલિવિઝન કેન બી હેલ્પફુલ ટુ ધ પીપલ હુ કેરફુલી ચૂઝ ધ શો ધેટ દે વોચ. એ પ્રશ્નનો આ લાઈનમાં આન્સર છે જ. સેકન્ડ ક્વેશ્ચન છે, હાઉ ટેલિવિઝન ઇઝ હેલ્પફુલ ટુ અસ, આપણને ટેલિવિઝન કેવી રીતે મદદરૂપ છે, મદદગાર બને છે. તો ટેલિવિઝન આપણને કેવી રીતે મદદરૂપ છે, તેનો ફાયદો શું છે. તો સેકન્ડ થર્ડ ટેલિવિઝન કેન ઇન્ક્રીઝ અવર નોલેજ ઓફ આઉટસાઇડ વર્લ્ડ, ધેન આર હાઈ ક્વોલિટી પ્રોગ્રામ ધેટ હેલ્પ અસ ટુ અન્ડરસ્ટેન્ડ મેની ફિલ્ડ્સ ઓફ સ્ટડી, સાયન્સ, મેડિસિન, આર્ટ્સ એન્ડ સો. આ રીતે
એ પ્રશ્નનો જવાબ એ પેરેગ્રાફમાં છે, માત્ર ખાલી આપણે લખવાનો છે. તો કેવી રીતે તે મદદરૂપ આપણા માટે બને છે, યા તો તે શું ફાયદાકારક છે? તો તે આપણને મદદરૂપ બને છે, આપણે જ્ઞાનનો વધારો કરે છે, વાતમાં જ્ઞાનનો વધારો કરે, વિશ્વના તે એ સારા પ્રકારમાં આપણને પ્રોવાઈડ કરે છે, ઘણા ઘણા બધા ફિલ્મને સમજવા માટે, અભ્યાસને, વિજ્ઞાનને, જવાને, કલાને અને ઘણા બધા, તો એ આપણા માટે ફાયદારૂપ છે. થર્ડ ક્વેશ્ચન અહીંયા છે, વોટ આર ધ એડવાન્ટેજ ઓફ ટેલિવિઝન, ટેલિવિઝનનો ફાયદો શું છે? તો ટેલિવિઝનનો જે ફાયદો છે તે આપણા માટે શું છે? વોટ આર ડિસએડવાન્ટેજ, સોરી, ગેરફાયદો શું છે? તો ગેરફાયદો અહીંયા શું છે ટેલિવિઝનનો? તો બાળકો ઘણો સમય ઝડપે છે. તો નેક્સ્ટ આન્સર છે, મેની ચિલ્ડ્રન, ઘણા બાળકો જે છે સ્ટે એટ ધ ટેલિવિઝન સ્ક્રીન ફોર મોર અવર્સ ઈચ ડે ધેન ધે ટુ એની ટીચર્સ ઇન્ક્લુડિંગ સ્ટડી એન્ડ સ્પીકિંગ. ઇટ કેન ક્લિયર ધેટ ધ યુ હેઝ અ પાવર ટુ ઇન્ફ્લુઅન્સ ઓન લાઈફ એન્ડ ધેટ ઇઝ ઇન્ફ્લુઅન્સ ઇન ઓપન નેગેટિવ. એ એમાં શું છે કે તે બાળકો ઘણીવાર ટીવી સામે બેસીને તેમનો સમય વેડફે છે, તો તેનો ગેરફાયદો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિચ વર્ડ ઇઝ યુઝડ ઇન અ પેરેગ્રાફ ફોર ટેલિવિઝન, ટેલિવિઝન માટે ફકરામાં કયો શબ્દ વપરાયો? માત્ર અહીંયા એક શબ્દમાં આન્સર આપવાનું કહ્યું છે, યુ, જે બ્લડ છે ટેલિવિઝન માટે વપરાયેલો શબ્દ છે, તો એક જ શબ્દમાં અહીંયા જવાબ લખવાનો છે. જો કે બે ચાર વાક્યમાં લખવાનું થાય તો બે ચાર વાક્યમાં લખવાનું, એક શબ્દમાં લખવાનું થાય જવાબ આન્સર ઉત્તર, તો એક શબ્દમાં પણ આપણે જવાબ આપવાનો થશે, એક એનો પણ એક માર્ક્સ રહેશે. નેક્સ્ટ છે, ગીવ સુટેબલ ટાઇટલ ઓફ પેરેગ્રાફ, પેરેગ્રાફનો એબોવ ધ પેરેગ્રાફ, ઉપર તમને જે પેરેગ્રાફ આપ્યો તેનો સુટેબલ ટાઇટલ આપો. ટાઇટલ આપણે અહીંયા સમજી શકીએ છીએ ટીવીના ફાયદા અને ગેરફાયદાની વાત કરી છે, તો અહીંયા આન્સર લખશું, એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજ ઓફ ટેલિવિઝન, ટેલિવિઝનના ફાયદા અને ગેરફાયદા. નેક્સ્ટ એક જ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે ધ પ્લુરલ ફોર્મ ઓફ લાઈફ, લાઈફનું બહુવચન શું થાય? એકવચન કે ત્યાં પેરેગ્રાફનું ટાઇટલ વગેરે વગેરે અનસીન પેરેગ્રાફની અંદર પૂછાય, યા તો કોઈ પ્રશ્ન પૂછાય, તો એ ક્વેશ્ચનના આન્સર આપણે પેરેગ્રાફ પરથી લખવાના થશે. તો જોઈએ આપણે બાદમાં સાત પ્રશ્નો જે છે, સાથે સાત પ્રશ્નોને પણ સમજવાની કોશિશ કરીએ, લખીને આ જ પેરેગ્રાફ પરથી સાત ક્વેશ્ચન કેવા પૂછેલા છે અને કેવી રીતે તેના આન્સર આ જ પેરેગ્રાફ પરથી આપ્યા છે. હા તો મિત્રો, આ રીતે પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન પૂછાય તે આન્સર લખવાનો થાય છે. ફર્સ્ટ ક્વેશ્ચન છે, સાત ક્વેશ્ચન પૂછાઈ ગયા છે. તો અહીંયા ટુ હોમ ટેલિવિઝન કેન બી હેલ્પફુલ, કેવી રીતે ટેલિવિઝન મદદરૂપ બની શકે છે? ટેલિવિઝન કેન બી વેરી હેલ્પફુલ પીપલ, એ લોકો મદદરૂપ બની શકે છે જે પસંદ કરીને શો જોવે છે, જે તેમને જોવો હોય નહીં. તો એ આપણે પેરેગ્રાફમાં આ સમજણ હતો છે, હાઉ ટેલિવિઝન ઇઝ હેલ્પફુલ ટુ અસ, આપણે કેવી રીતે મદદરૂપ છે? તો આપણને મદદરૂપ છે જ્ઞાન વધારો કરવા માટે, બાર દુનિયાના જ્ઞાન વધારો કરવા માટે, જે ગુણવત્તાયુક્ત કાર્યક્રમ થાય છે વિવિધ ક્ષેત્રોમાં, જેમ કે અભ્યાસ છે, જ્ઞાન છે, દવા છે અને વગેરે વગેરે, એ પણ પેરેગ્રાફ માહિતી હતી છે. તેના બધા આપણે આશા કરું છું કે વોટ આર ધ ડિસએડવાન્ટેજ ઓફ ટેલિવિઝન, ટેલિવિઝનના ગેરફાયદા શું છે? તો યુવાન બાળકો જે છે એ પોતે પોતાનો સમય મેળવે છે, પેરેગ્રાફ થોડુંક ચેન્જ કરીને પણ લખી શકીએ, આપણા પોતાના શબ્દો અને પેરેગ્રાફના સેમ શબ્દો પણ લખી શકીએ છીએ. તો ટેલિવિઝન સામે બેસીને તે પોતાનો સમય મેળવે છે, તેઓ ટેલિવિઝનને જોવે છે, તેમને ગમે છે, પોતાના ફેવરિટ કાર્યક્રમો જોવા જાય, તે જમતા હોય, ભૂલતા હોય, પછી ચાલતા હોય ત્યારે, અને એ એના જીવન પ્રત્યે અને આંખ પર તેની માટી અસર થતી હોય છે. નેક્સ્ટ છે, તેનું સુટેબલ ટાઇટલ આપવાનું, કે આખા પેરેગ્રાફનું ટાઇટલ તમે શું આપવાનું, ફાયદા અને ગેરફાયદા ટેલિવિઝન અંદર, એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજ ઓફ ટેલિવિઝન. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમે બહુવચન રૂપ આપો, લાઈફ, લાઈફ શબ્દનું બહુવચન રૂપ એક જ શબ્દ જવાબ આપવાનો છે, લાઈફ જે પેરેગ્રાફમાં હતો બાકી પૂછો. નેક્સ્ટ ઓપોઝિટ વર્ડ આપો, મીન્સ કે વિદ્યાર્થી શબ્દ, રેરલી, રેરલી મીન્સ કે ભાગ્યે, તો અહીંયા ભાગ્યે જ કોઈ કોઈ વાત, તો અહીંયા ઓફન ઘણી વાર જે છે તેનો નિર્ધારિત શબ્દ છે. તો એક્ઝામમાં મિત્રો એ રીતે એક પેરેગ્રાફ તમને આપવામાં આવશે, એ પેરેગ્રાફની નીચે સાત ક્વેશ્ચન આપવામાં આવશે, સાત ક્વેશ્ચનના આન્સર તમારે લખવાના રહેશે અને જેનો એક ક્વેશ્ચનનો એક માર્ક્સ હશે. તો આ રીતે
કમ્પ્રેશન ઓફ અનસીન પેસેજ ની ચર્ચા કરી. બીજા બુક્સ માંથી તમે ઘણા બધા પેરેગ્રાફ નો અભ્યાસ જાતે પણ કરી શકશો અને એક્ઝામ માં 7 માર્ક્સ લાવવા માટે ની કોશિશ કરશો. વી વિલ મીટ યુ નેક્સ્ટ ટાઈમ એન્ડ નેક્સ્ટ વિડિયો. ઓકે, થેન્ક યુ વેરી મચ. વી વિલ મીટ યુ નેક્સ્ટ ટાઈમ વિથ ન્યુ ટોપિક એન્ડ ન્યુ યુનિટ. ઓકે, થેન્ક યુ વેરી મચ.